લોકડાઉન દરમિયાન બંદોબસ્તમાં ફરજ બજાવી રહેલા એક પોલીસ કર્મચારી, એક કરિયાણાના વેપારી તેમજ ત્રણ શાકભાજી વિક્રેતાઓનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જેને લઈને સુરત પાલિકાના એપીએમસી માર્કેટને 7 દિવસ બંધ કરવાનો નિર્ણયથી શાકભાજી લેવા લોકોએ લાઈનો લગાડી દીધી છે. મહાનગરપાલિકાના જણાવ્યા અનુસાર શહેર જિલ્લામાં પોઝિટિવ કેસની કુલ સંખ્યા 783 થઈ ગઈ છે. કોરોનામાં શહેર જિલ્લામાં કુલ મૃત્યુઆંક 35 થઈ ગયો છે, જ્યારે સિવિલમાં હાલ 258 દર્દીઓ કોરોના સામે જંગ લડી રહ્યા છે, જેમાંથી 20ની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. જો કે રિકવરી આંક 537 પર પહોંચતા રાહતના સમાચાર છે. નવા સામે આવેલા પોઝિટિવ કેસોમાં લોકડાઉન દરમિયાન બંદોબસ્તમાં ફરજ બજાવી રહેલા એક પોલીસ કર્મચારી, એક કરિયાણાના વેપારી તેમજ ત્રણ શાકભાજી વિક્રેતાઓનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જેથી પાલિકા કમિશનરે તારીખ 9 મેથી તારીખ 14 મે સુધી એપીએમસી માર્કેટ બંધનો નિર્ણય કર્યો છે. આ નિર્ણયના પગલે આજે સવારથી શહેરોમાં મોટા ભાગના વિસ્તારોમાં લોકોએ શાકભાજી લેવાની લાઈનો લગાવી દીધી હતી. શાકભાજી વિક્રેતાઓ સુપર સ્પ્રેડર બન્યા છે, જેના કારણે પાલિકા કમિશનરે તારીખ 9 મેથી 14 મે સુધી એપીએમસી માર્કેટ બંધનો નિર્ણય કર્યો છે. કેમેરામેન સાબિર સૈયદ સાથે બિજલ પટેલ, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.